મેનેજર સાહેબ તમે રહેવા દો, તમારે શું જરૂર છે? સાહેબ તમારી અહીંયાથી જે કઈ ફોટો વિડીયો લે છે એમાંથી પોલીસ સિવાય કોઈને મોકલવાનું નહીં. એટલે તમને ખાસ કહી દીધું ડિલીટ કરી દો. તમે ડિલીટ મારી હેલો. છ જણા છે કુલ. 6 જણા, 3 બાઇક. CMS વાળો 13 ને 7 મિનિટ કેસ વાળો કેસ વાળો શું છે એ ટાઈમિંગ છે. મેનેજર સાહેબ તમે રહેવા દો, તમારે શું જરૂર છે? સાહેબ તમારી અહીંયાથી જે કઈ ફોટો વિડીયો લે છે એમાંથી પોલીસ સિવાય કોઈને મોકલવાનું નહીં. એટલે તમને ખાસ કહી દીધું ડિલીટ કરી દો. તમે ડિલીટ મારી હેલો. છ જણા છે કુલ. 6 જણા, 3 બાઇક. CMS વાળો 13 ને 7 મિનિટ કેસ વાળો કેસ વાળો શું છે એ ટાઈમિંગ છે. ઓકે.